नमस्कार विद्यार्थी मित्रों, खूब महत्वपूर्ण वीडियो है। समग्र बंधारण आईएमपी एक वीडियो में न आवी सके माटे आ भाग एक है आईएमपी नो, त्यारबाद हूँ भाग बे पण रजू करवानो छू। तो बराबर ध्यान रखो मित्रों के मात्र मैं अहीं आर्टिकल दर्शावेला है, आर्टिकल खूब ऊंडाणपूर्वक अभ्यास करवो। तदुपरांत मैं जे आईएमपी बाबत लखेली है ते परीक्षा में अवारनवार पूछाती है। तो विद्यार्थी मित्रों चालो वीडियो शुरू करिए। अच्छा, भारतनु बंधारण कॉन्स्टेबल माटे आईएमपी, तो तमारा माटे सौ प्रथम अत्यार सुधी में मैं जेटला वीडियो अपलोड करेला छे बंधारण विषे ते तो आईएमपी छे। तदुपरांत भाग एक नी अंदर आर्टिकल एक आईएमपी भारत ए राज्यों बनेलो संघ छे, आ वाक्य पण अवारनवार पूछाई गयेलू छे, मतलब आर्टिकल एक। भाग बे नागरिकता की बात करूँ तो आर्टिकल 10 अने 11 आईएमपी छे एज यूजुअल। अच्छा, भाग बे कंटीन्यू राखता नागरिकता, नागरिकता नी अंदर फूल फॉर्म्स आवानी शक्यता होय छे मित्रों। अच्छा, तो फूल फॉर्म नी अंदर जोई ओसीआई, ओवरसीज सीटिजन ऑफ इंडिया, स्पेलिंग पर ध्यान रखो ओवीईआर एससीएस सीआईटीआई जेडीएन ऑफ आईएनडीआईए इंडिया, पीआईओ पर्सन ऑफ इंडियन ओरिजिन, आ बधा फूल फॉर्म अपेक्षित छे मित्रों। सौथी वधारे आईएमपी बे अपेक्षित कही शकाय ते एनआरसी अने सीएए, एनआरसी नेशनल रजिस्टर ऑफ सीटिजन्स अने सीएए सीटिजनशीप अमेन्डमेंट एक 2019 12 डिसेम्बरे पसार करवामां आव्यो। तो विद्यार्थी मित्रों भाग बे नागरिकतानी दृष्टि आईएमपी हजी पण भाग बे नागरिकता, तो नागरिकता कई यादीनो विषय छे आईएमपी बाबत लीधेली छे, तो के केन्द्र यादी। भारत में केवी नागरिकता छे, तो के एकल नागरिकता। भाग त्रण खूब मोटो है, पूरो वीडियो जोजो जो, जेनी हिसाबे आपने आईएमपी मळी रहे। मूलभूत अधिकारो फंडामेंटल राइट्स, तो के भाग त्रण ने भारत नो मेघना काटा कहेवामां आवे छे। 1215 इंग्लेंडना किंग जॉन द्वारा एक मेघना काटा रजू करवामां आवेलो। आ वक्ते मारी दृष्टि आईएमपी यूएने मतलब संयुक्त राष्ट्रोए मानव हक्कोनी वैश्विक घोषणा 1948 में कर 10 डिसेम्बर अने एने कारण मानव अधिकार मानव हक दिवस तरीके नी उजवणी थाय छे। आर्टिकल 13 कायदा नी व्याख्या, तो एने लगतो आईएमपी, तो के बंधारण विरुद्ध कोईपण राज्य के कोईपण सरकार कायदा बनाई सकते नहीं, आवुं विधान जे छे पूछाई गयेलू छे के आर्टिकल 13 मुजब। आर्टिकल 14 पूरेपूरो कर लेवा विनंती, कायदा समक्ष समानता जे ब्रिटन में लेवा, सौने कायदानुं समान रक्षण जे अमेरिकामांथी लेवा, एनी प्रकृति विषे पण अभ्यास कर लेजो। आर्टिकल 15 आ वखते 15 रोमन 6 अथवा कॉन्स्टेबल लेवले सब आर्टिकल नथी पूछता, तो आर्टिकल 15 ईडब्ल्यूएस 10% अनामतनी जोगवाई छे, अने आर्टिकલ 16 10% ઈડબ્લ્યુએસ અનામત 103 સુધારા દ્વારા આપવામાં આવ્યું છે। મતલબ અમલ જે છે જોગવાઈ 15 મુજબ અને અમલ 16 મુજબ ઈડબ્લ્યુએસ 10% અનામત મારી દ્રષ્ટિ આઈએમપી। આર્ટિકલ 17 એઝ યુઝ્યુઅલ અવારનવાર પૂછાય છે અસ્પૃશ્યતાની નાબૂદી, આર્ટિકલ 18 ઇલકાબો અને ઉપાધિઓની નાબૂદી એઝ યુઝ્યુઅલ પૂછાય છે, આર્ટિકલ 19 19(1) વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતા, આર્ટિકલ 19(1)(b) શાંતિપૂર્ણ રીતે શસ્ત્રો વિના ભેગા થવાની સ્વતંત્રતા, આર્ટિકલ 20 મોસ્ટ આઈએમપી પોલીસની પરીક્ષાની દ્રષ્ટિએ ગુના માટે દોષિત ઠરાવવા અંગે રક્ષણ, આ ક્યાંકો આર્ટિકલ કરી નાખજો, આર્ટિકલ 22 ધરપકડ અને અટકાયત સામે રક્ષણ, એમાં એક પ્રશ્ન અવારનવાર પૂછાય છે કે પ્રતિબંધક અટકાયત કેટલા મહિનાથી વધુ નહીં, તો કે 3 વધુ નહીં આઈએમપી। પછી આર્ટિકલ 32 આખે આખો 5-5 રીટ તમારે કરવાની છે, 5 રીટ અહીંયા મેં લખેલું છે ચોક્કે ચોખ્ખું, કે આનો એક સેપરેટ વિડીયો બનાવવાનો છું આપની પરીક્ષા પહેલાં, જે પૂરતો જોજો, અને જે પોલીસની પરીક્ષા માટે આઈએમપી જોઈએ આર્ટિકલ 32 કાયમ, એમાં મેં મુખ્ય બાબત લખેલી છે કે આર્ટિકલ 32 મુજબ સુપ્રીમ કોર્ટમાં મૂળભૂત અધિકારો વિરુદ્ધ રીટ કરી શકાય, જ્યારે આર્ટિકલ 226 મુજબ હાઈકોર્ટમાં મૂળભૂત અધિકારો પ્લસ કાયદાકીય અધિકારો બંને વિરોધની રીટ કરી શકાય। આર્ટિકલ 32 મુજબ મૂળભૂત અધિકારોનો સંરક્ષક કોણ છે, આ પ્રશ્ન અવારનવાર પૂછાઈ ગયો છે, તો કે સુપ્રીમ કોર્ટ છે। પછી આપણે ભાગ 4 જોઈએ, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો ડીપીએસપી,
ક્યાંથી લેવામાં આવ્યા? તો કે આયર્લેન્ડના બંધારણમાંથી. ઉદ્દેશ્ય શું છે? રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો તો કે કલ્યાણકારી રાજ્યની સ્થાપના કરવાનો. આમાં મેં મુખ્ય આર્ટિકલ પસંદ કરેલા છે, તો કે આર્ટિકલ 37, એટલે કે હા, આને કોર્ટમાં પડકારી શકાય નહીં. આર્ટિકલ 39 છે, આર્ટિકલ 40 પંચાયતો, આર્ટિકલ 44 કોમન સિવિલ કોડ, આર્ટિકલ 48 મતલબ પશુઓ વિશે, અને આર્ટિકલ 50 બરાબર. તો આટલા એમપી છે મારી દ્રષ્ટિએ. આર્ટિકલ 50 કારોબારી અને ન્યાયતંત્રને સ્વતંત્ર કરવા વિશે, પછી આર્ટિકલ 51 એ મૂળભૂત ફરજો ભાગ 4 એ. તો આની મહત્વપૂર્ણ માહિતી આપને શોર્ટ એન્ડ સ્વીટ આપું છું. સરકાર કઈ? તો કે ઇન્દિરા ગાંધી. સમિતિ કઈ? તો કે સ્વર્ણસિંહ. સાલ કઈ? 1974. સુધારો કયો? તો કે 42મો. ક્યાંથી લેવામાં આવ્યા? તો કે પૂર્વ સોવિયત સંઘ યુએસએસઆરમાંથી. હાલમાં કુલ કેટલી છે? તો કે 11 મૂળભૂત ફરજ છે. એમાં 11મી મૂળભૂત ફરજ છે આપના માટે આઈએમપી અવારનવાર પૂછાય છે. ભાગ 5 સંઘની કારોબારી. મિત્રો, વિડીયો બહુ લાંબો બને એમ હતો એટલે મેં બે ભાગમાં એને વિભાજિત કર્યો છે, બીજો ભાગ પણ આવશે. અચ્છા, આના એક એક આર્ટિકલ બરાબર જોજો. સંઘની કારોબારીમાં આર્ટિકલ 52 એટલે રાષ્ટ્રપતિ પદની જોગવાઈ, આર્ટિકલ 53 સંઘની કારોબારીની સત્તા નિયંત્રણ નિયમન વગેરે, આર્ટિકલ 54 એટલે કે રાષ્ટ્રપતિની ચૂંટણી, આર્ટિકલ 55 રાષ્ટ્રપતિની ચૂંટણી પ્રક્રિયા, આર્ટિકલ 61 રાષ્ટ્રપતિ વિરુદ્ધ મહાભિયોગ, આર્ટિકલ 72 રાષ્ટ્રપતિની માફી આપવાની સત્તા, આર્ટિકલ 80 રાજ્યસભામાં સભ્યો નિમણૂક કરવાની સત્તા, આર્ટિકલ 87 સંયુક્ત બેઠક, આર્ટિકલ 108 સંયુક્ત બેઠક, આર્ટિકલ 123 વટહુકમ બહાર પાડવાની સત્તા, આર્ટિકલ 112 તો કે વાર્ષિક વિવરણ, વાર્ષિક નાણાકીય વિવરણ કે પત્રક એટલે કે જેને આપણે બજેટ કહીએ તે બહાર પાડવાની સત્તા, આર્ટિકલ 280 નાણાં પંચવીસે, આર્ટિકલ 124 સુપ્રીમ કોર્ટમાં જજની નિમણૂક, આર્ટિકલ 217 હાઈકોર્ટમાં જજની નિમણૂક, આર્ટિકલ 111 રાષ્ટ્રપતિનો વીટો, આર્ટિકલ 53(2) સૈન્ય સત્તાઓ આઈએમપી, આર્ટિકલ 352 રાષ્ટ્રીય કટોકટી, 356 રાજ્યમાં બંધારણીય નિષ્ફળતા, રાષ્ટ્રપતિ શાસન, 360 નાણાકીય કટોકટી. ઉપરાષ્ટ્રપતિમાં આર્ટિકલ 63 અને 64 આઈએમપી. પછી એટર્ની જનરલની અંદર આપણે વાત કરું તો આર્ટિકલ 76 જેની જોગવાઈ, એની યોગ્યતા મોસ્ટ આઈએમપી અને મર્યાદાઓ, એટલે એટર્ની જનરલ શું શું ન કરી શકે તે. વડાપ્રધાનની અંદર આર્ટિકલ 75 એઝ યુઝ્યુઅલ આઈએમપી. વડાપ્રધાન રાષ્ટ્રપતિને નિમણૂક અંગે સલાહ આપે તે ટોપિક પૂરેપૂરો કરી લેવાનો, કયા કયા હોદ્દા માટે સલાહ આપે તે, અને વડાપ્રધાન કયા કયા આયોગની કે પરિષદની અધ્યક્ષતા કરે, વેરી આઈએમપી ફોર ધીસ એક્ઝામ, તો કે નીતિ આયોગની અધ્યક્ષતા કરે, રાષ્ટ્રીય વિકાસ પરિષદ નેશનલ ડેવલપમેન્ટ કાઉન્સિલ, રાષ્ટ્રીય એકતા પરિષદ નેશનલ ઇન્ટિગ્રિટી કાઉન્સિલ, રાષ્ટ્રીય જળ સંસાધન પરિષદ નેશનલ વોટર રિસોર્સિસ કાઉન્સિલ, આંતરરાજ્ય પરિષદ ઇન્ટરસ્ટેટ કાઉન્સિલ, રાષ્ટ્રીય વસ્તી ગણતરી પંચ, ધીસ ઇઝ વેરી વેરી આઈએમપી ફોર ધીસ એક્ઝામ. બરાબર, ધ્યાન રાખજો. રાષ્ટ્રપતિ હોદ્દાની રૂએ એક્સ ઓફિસિયો અધ્યક્ષતા કરે તેની વાત કરું છું. કેન્દ્રીય મંત્રી પરિષદ, તેમાં આર્ટિકલ 74 અને 75 એની મુખ્ય બાબતો જે પરીક્ષામાં પૂછાય તે મેં લીધેલી છે. તો કે મંત્રી પરિષદની સંખ્યા કેટલી હોવી જોઈએ? તો કે લોકસભાની કુલ સભ્ય સંખ્યાના વડાપ્રધાન સહિત 15% વધુ નહીં. મંત્રી પરિષદ સામૂહિક રૂપે લોકસભાને જવાબદાર છે, જ્યારે આર્ટિકલ 75(2) મુજબ વ્યક્તિગત રીતે રાષ્ટ્રપતિને જવાબદાર છે. લોકસભાનું વિસર્જન થાય પરંતુ મંત્રી પરિષદનું વિસર્જન ન થાય. પછી અવિશ્વાસ પ્રસ્તાવ જો લોકસભામાં પસાર થાય તો રાજ્યસભાના મંત્રીઓએ પણ રાજીનામું આપવું પડે છે. તો આ હતી ઇમ્પોર્ટન્ટ આર્ટિકલનો પહેલો વિડીયો. હવે પછી હું બીજો વિડીયો પણ રજૂ કરવાનો છું કે જેમાં સંસદથી ચાલુ કરશું આપણે. ઓકે વિદ્યાર્થી મિત્રો, મારા વિડીયો ગમતા હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી. ઓકે વિદ્યાર્થી મિત્રો, ધન્યવાદ. જય હિન્દ.